हेलो गुड आफ्टरनून स्टूडेंट्स स्टूडेंट्स आज आप इंग्लिश सब्जेक्ट की अंदर एसे बात करीशू। अपने घा बदा एसे भड़ी गया तो आज आप जे एसे भड़ीशू जेनु नाम है माय फेवरिट बर्ड। दरेक ने पोता एक चॉइस हो पोता ने अलग अलग पोता पसंदगी प्रमाण एम कही शकाय कि बधा बर्ड गमता हो तो तमारी पण कोई चॉइस हशे। અહીંયા મેં મારી ચોઈસ પ્રમાણે એક એસે લખ્યો છે જેને એના બેઝ ઉપરથી તમે તમારી ચોઈસના બળ વિશે તમે લખી શકો છો। તો અહીંયા આપણે મેં જે લખ્યું છે એ મારી ચોઈસનો જે બર્ડ જે છે એટલે કે માય ફેવરિટ બર્ડ જે છે એ પીકોક છે એના વિશે આપણે સમજીશું। માય ફેવરિટ બર્ડ મીન્સ મારું પ્રિય પક્ષી ધેન જોઈએ માય ફેવરિટ બર્ડ ઇઝ ધ પીકોક। મારું પહેલાં તો આપણે શું કરવાનું જ્યારે આપણે એસે લખતા હોઈએ ત્યારે જનરલી તમારું જે ફેવરિટ બર્ડ જે છે બર્ડ હોય કે એનિમલ્સ હોય કે કંઈ પણ હોય ફેવરિટની વાત કરીએ તો પહેલાં તમારું એ ફેવરિટ છે એ ફેવરિટનું નામ લખવું। તો એ શું લખવાનું કે મેં મારી ફેવરિટ બર્ડ ઇઝ ધ પીકોક મારું પ્રિય પક્ષી મોર છે। ધ પીકોક ઇઝ અ બ્યુટિફુલ બર્ડ પીકોક જે છે એકદમ સુંદર પક્ષી છે। ઇટ ઇઝ ડીપ બ્લુ એન્ડ ગ્રીન ઇન કલર તે એકદમ ડીપ બ્લુ એટલે એકદમ ઘારો બ્લુ કલર ઘેરો બ્લુ કલર અને લીલો બ્લુ અને ઘેરો કલર કલરનો એ જનરલી હોય છે। તમે જોયું છે કે આપણે જનરલી મોરપીચ કલર તરીકે ઓળખે છે। ધેન ઇટ હેઝ અ લોંગ નેક એન્ડ અ ક્રેસ્ટ ઓન ઇટ્સ હેડ તેને લાંબી ટોપ અને ક્રેસ્ટ એટલે કે કલગી તમે જોયું હશે મોર જે છે એને માથા ઉપર કલગી છે એટલે એને કહેવાય છે ઇંગ્લિશમાં ક્રેસ્ટ કે તેને લાંબી ડોક અને માથા પર કલગી હોય છે। ધ પીકોક હેઝ લોંગ એન્ડ કલરફુલ ફિગર્સ એટલે કે મોર જે છે એને એકદમ સુંદર મજાના લાંબા સરસ મજાના પીછા હોય છે જેના પીછાઓ ખૂબ જ સુંદર હોય છે। જનરલી આપણે એના પીછાઓ આપણા ઘરમાં ડેકોરેટ માટે રાખીએ છીએ તેમજ ઘરમાં એટલો બધો શોખ હોય છે પોતાની બુક્સની અંદર પણ રાખતા હોય છે ઘણી બધી જગ્યાએ તમે એના પીછાનો ઉપયોગ જોયો હશે। I like to collect these beautiful feathers. લેકે મને એના રંગબેરંગી પીછાઓ કલેક્ટ કરવાના ભેગા એનો સંગ્રહ કરવાનો મને ખૂબ જ શોખ છે। I like the peacock is my favorite bird because I enjoy when it dances in the rain. પીકોક જે છે મોર છે એ મારું ફેવરિટ એટલે મારું પ્રિય પક્ષી છે કારણ કે રીઝન છે કારણ કે જ્યારે એ ડાન્સ કરે છે ને વરસાદની અંદર એ નાચે છે ને એ ત્યારે હું ખરેખર એન્જોય કરું છું મને ખરેખર ખૂબ જ મજા આવે છે। ઇટ સ્પ્રેડ ઇટ્સ કલરફુલ ફેધર્સ એન્ડ ડાન્સિસ ગ્રેસફુલી અને જ્યારે તે એમ કહું કે તે પોતાની પીછાઓ રંગબેરંગી પીછાઓ જે છે સ્પ્રેડ્સ કરે છે એટલે કે જ્યારે ફેલાવે છે ત્યારે અને ડાન્સિસ ગ્રેસફુલી અને એ એકદમ ઊંડાપૂર્વક એ પોતે ડાન્સ કરે છે ખરેખર ખૂબ જ એને ખૂબ જ મજા આવે છે। હાઉ એટ્રેક્ટિવ લુક્સ અને તેનો જે દેખાવ જે છે ખરેખર આકર્ષક હોય છે। ધ પીકોક ઇઝ કન્સિડર્ડ ટુ બી ધ બીકલ ઓફ ગોડેસ સરસ્વતી અને પીકોક જે છે મોર જે છે એ દેવી ગોડેસ એટલે કે દેવી સરસ્વતી જે છે એનું વાહન તરીકે ઓળખાય છે। તમને ખબર છે આપણે સરસ્વતી માતા જે છે એના વાહન તરીકે આપણે મોરને જોઈએ છે એનું વાહન મોર છે। તો વિદ્યાર્થીઓ અહીંયા ખૂબ જ શોર્ટ અને સ્વીટ એવો આ નાનો એવો પેરેગ્રાફ જે મેં માય ફેવરિટ બર્ડ વિશે લખ્યો તો તમે તમારો જો ફેવરિટ બર્ડ પીકોક હોય તો તમે આને ફોલો કરી શકો છો અધરવાઇઝ નહીંતર તમે લોકો તમારા ફેવરિટ બર્ડ વિશે પણ આ રીતે તમે નાનો એવો પેરેગ્રાફ લખી શકો છો। થેન્ક યુ।